एक वर्तुळ દોરવાનું છે, એ વર્તુળની બહારના બિંદુમાંથી બે સ્પર્શક એવા દોરવાના કે જેમની વચ્ચેનો ખૂણો કેટલા ઊંચો થાય 60 થાય. જોજો એટલે આવું છે. આપણે કાલે આવું કર્યું ને, અત્યાર સુધી આવું પણ આવ્યું. આ બંને વચ્ચેનો ખૂણો કેટલા ઊંચો થાય એવું લાવવાનું છે. તો ધ્યાનથી જોજો. તમે 9મા ધોરણમાં ચક્રીય ચતુષ્કોણ વિશે ભણ્યા હતા. આપણે દી વર્તુળ ચેપ્ટર તમે કેવી રીતે ભણ્યા હતા? स्पर्शक वच्चे 90 अंश नो खूणो होय. चारे खूणा माप नो सरवाळो 360 अंश थाय. कोई पण चतुष्कोण चार खूणा माप नो सरवाळो केटलो थाय 360. आ 90 आ 90 180 आ 60 240 आ खूणो केटला नो थाय 360 માંથી આ બધાનો સરવાળો બાદ કરવો પડે. આ બધાને બાદ કરો એટલે 360 ઉપર 240 એટલે કેટલો થયો 120. ના ખૂણો કેટલાનો આવે 120. તમારે આ ખૂણો 60 નો આવે એવા બે સ્પર્શક દોરવાના છે એવી રચના છે. તો આમાં કમ્પલસરી ઓટોમેટિક આ 60 આવી જાય, સ્પર્શક આવી જાય એવું આપણે કરીશું. એના માટે શું કરવાનું? આ 90 નું દોરવાનું, આ કેટલાનું દોરવાનું 120 નો, આ કેટલાનું દોરવાનું, આ કેમ 90 નું દોરવાનું? સ્પર્શક અને ત્રિજ્યા પરસ્પર લંબ હોય એટલે 90. આ કેમ 90 નું દોરવાનું? સ્પર્શક અને ત્રિજ્યા પરસ્પર લંબ હોય એટલે 90. આ કેમ 120 દોરવાનું? કારણ કે આ 60 છે, ચાર ખૂણા સરવાળો 360 થાય ચતુષ્કોણ ને, એટલે આ ત્રણ ને 360 ની બાદ કરવા ખૂણો કેટલાનો આવે 120. તો આ 90 દોરી, આ 90 દોરી, આ 120 દોરી, તો ઓટોમેટિક આ ખૂણો કેટલાનો આવી જશે? चलो स्टार्ट करूं. पांच रचो थी गयु में वर्तुण दूरी ना खबर पड़े बताने. चलो हवे अहीं कोई पण एक त्रिज्या जाते दोरी शकाय दूरी ना की जीवा પણ અહીંયા એક અંત્યબિંદુ અને આ બીજો અંત્યબિંદુ, એક અંત્યબિંદુ કયું થયું? વર્તુળ પરનો અને બીજો અંત્યબિંદુ વર્તુળનું કેન્દ્ર, એટલે આ ત્રિજ્યા થઈ. ખબર પડી ગઈ? હવે અહીંયા 90 નો ખૂણો દોરવાનો, અહીંયા કેટલાનો ખૂણો દોરવાનો? હવે 90 નું દોરવાનું. 90 કેવી રીતે મળે? 60 અને 120 ની વચ્ચે. જો જો હવે શું કરવું? પણ એક એ ઉપર મૂકવાનું, કોઈ પણ માપનું ચાપ અહીંયાથી એટલા જ માપનું ચાપ एक
પડી ગયો ક્યાં મૂકી દઉં એ પર કે ત્યાં ચાપ પછી અહીંથી કેટલો અહીંથી કેટલો અહીંથી કેટલો અહીંથી કેટલો જોઈન્ટ કરી x કિરો એટલે મુદ્દો આવી ગયો લખી ખૂણો o a x બરાબર 90 અંશ થાય એવો કિરણ x રચો હવે પડી ગયા કે કોઈને પૂછવું છે આમાં કોઈને પૂછવું છે बराबर 120 રચો થઈ ગયું હવે કયો ખૂણો દોરીશું 90 90 દોરીશું એટલે અહીંયા કામ કિરણ આવશે અહીંયા જ્યાં છે ત્યાં પી બિંદુ ને એની વચ્ચેનો ખૂણો ઓટોમેટિક કયો થઈ જશે સાઈન અને આગળ સ્પર્શકો પણ થઈ ગયા ખબર પડી ગઈ હવે અહીંયા 90 નો ખૂણો મૂકી દઈએ અહીંયા જોજો ફરી કરી અહીંયા મૂક્યું ચાલ पती गो कई रीते पत्ते जुओ अम अभी दी खाली आम जे किरण जे वर्तुळ ओ पांच ने બી માં છે દેજો બસ ચલો હવે અહીંયા આ ખૂણાનું ખૂણો OBZ OBZ કેટલા અંશનું થયો 90 અંશ થાય એવો કિરણ BZ થઈ ગયો હવે કિરણ BZ અને કિરણ A જ્યાં છે ત્યાં P નામ આપો एक बीजाने ध्यान से दे या पी नाम आपो या ऑटोमेटिक साइन आउट हो जाए અને આ બે એના શું થઈ ગયા સ્પર્શ આમ ખૂણો પી સાઇન કમ્સ થાય છે પૂરું નામ લખો તો બી પી કે અથવા એ પી બી અને એ તથા પી બી चलो फरी एक बार रिवाइज कर दिए पहला 5 सेंटीमीटर बीजा वर्तुळ हजू एक बार हूँ तोरी पहले बोला पी नवी रचना કઈ પણ કન્ફ્યુઝન ના હોય અહીંયા કેન્દ્ર છે અહીંયા આની કોઈ પણ ત્રિજ્યા પછી અહીંયા 90 અંશનો કોણ પરી કરે એવું કરું છું કોઈ પણ માપ પૂછા અહીંથી એક જ માપ પૂછા અહીંથી એક જ માપ પૂછા અહીંથી એક જ માપ અહીંથી એક જ માપ આ જે મળ્યું કે 90 અંશનો કોણ મળી ગયો અહીંયા 120 નો કોણ દોરવાનો છે પછી એવું કરું છું કોઈ પણ ચાર અહીંથી એક જ માપ પૂછા અહીંથી એક જ માપ પૂછા અને આમ દોર્યું આ જે આવ્યું અહીંયા નામ આપ્યું y એટલે આ કોણ 90 અંશનો આ 120 અંશનો મળી ગયો હવે અહીંયા જ્યાં જેવું ત્યાં શું નામ આપ્યું બી બી ઉપર થી એક ચાર ત્યાંથી એક જ માપો જાત અહીંથી એક જ માપો જાત અહીંથી એક જ માપો અહીંથી એક જ માપો અને આમ જોઈન કર્યું આ કોણ કેટલો મળ્યો 90 આ બંને જ્યાં જીતે ત્યાં શું નામ આપ્યું બી નામ આપ્યું આ બંને વચ્ચે ઓટોમેટિક ખૂણો કેટલો બની ગયો 90 આ સાત સમય કોણ થોડો 180 થાય આ 90 ની 180 તો 120 આ કેટલો હોય 60 ખબર પડી ગઈ આટલી 100% કોણ દોરાવશે દોરાબેન ફટાફટ हां हमें माफ कीजिए हमें एक दीजिए हां दीजिए और पति के ऊपर काफी रहे चार रेंडिया रेंडिया बनन से देखो पति के ऊपर काफी रहे आईडी फाइल 120 इसलिए क्या चले दिया पड़ेगा बिना माफ पति यहां नहीं हूं आईडी हां राइट 120 आईडिया आईडिया 90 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
प्रत्येक वर्तुळ ने बीजा वर्तुळ ना केंद्र माथी स्पर्शको दोरो तो मजा नहीं रचना खूब मजा चला समझी ले ये शू कहवा मांगे पहले एक रेखाखंड ए भी आप आज खबर पड़ी गई भाई बधाने आवे कोई कंफ्यूजन नहीं ने ओके जो एक अखबार है विज्ञान को पाठ दो भाई कार्तिक सर से आकर अभी वाले पद से ત્રિપણ બાકી આપણે 22 થી 29 એટલે 29 તારીખ સુધીમાં વિજ્ઞાનનો બીજો પાઠ પડશે હું તો બોલો ખબર પડી ગઈ કોઈ ગેરા જનાર છે મજા આવે એવો પાઠ એસિડ બેઝ રક્ષા દરેક જણ ચોપડી અને ગાઈડ બંને લઈને આવે ચોપડો પણ લઈને આવે કદાચ બોર્ડ પરથી મારે કંઈક લખાવવું હોય તો તમે લખી શકો એટલા માટે ખબર પડી ગઈ અને કોઈ ગેરા જનાર છે ઓનલાઈન કદાચ માંડા હોય તો ઓનલાઈન પણ ભણજો કારણ કે નહીં તો તકલીફ થશે આગળ પાઠોમાં આમાં કેવું છે કે એક લેક્ચર બગડ્યો તો એના પછીનું નહીં આવડે એવું છે એ કનેક્ટેડ છે આમાં આના જેવું નથી કે જેમ આજે કઈ કાલ કોઈ ના આવ્યું આજે ભલે વાંધો ના આવે સમજણ પડી પેલા મેં એવું નહીં કરે ચલો પહેલા કાકી આપણી બધા એવું શું કહેવા માંગે છે એટલે એ રેખાખંડ એબી દોરવાનું આ કન્ડિશન એને કેન્દ્રને આમ ચાર માં સ્પર્શક દોરવાનું બી ને કેન્દ્રને આમ ત્રણ નું વર્તુળ દોરવાનું એ બી માંથી આ વર્તુળ ને સ્પર્શક દોરવાનું અને એમાંથી આ વર્તુળ ને સ્પર્શક આવું લાવવાનું છે આપણી રચના છે આવું કરવાનું ખબર પડી ગઈ શું કરવાનું ખબર પડી ગઈ નવું કશું નથી બહારના બિંદુ વાળી સ્પર્શક દોરવું હોય તમારે શું કરવાનું હતું આપણે બહારના બિંદુ વાળી સ્પર્શક દોરવું હોય તો O ને P સાથે જોઈન કરવાનું એ O P નો લંબ વિભાજક દોરવા ત્યાં જઈને N M થી O M ને તો માપ લઈને વર્તુળ દોરવા અને ભાઈ સેમ વસ્તુ છે કોઈ ચેન્જ નથી ચલો પહેલા અહીંયા 8 સેન્ટીમીટર લંબાઈનો રેખાખંડ મુદ્દા જોડે જોડે લખીએ જ આપણે તો મજા આવે તમને યાદ રહે AB બરાબર 8 સેન્ટીમીટર થાય તેવો રેખાખંડ AB રચો બધાયો હવે કે વાત કરો શું વાક્ય લખી દે એને કેન્દ્ર તરીકે લઈ 4 સેન્ટીમીટર ત્રિજ્યાનો વર્તુળ સહી કરી ઉપર મૂકવા चार नु वर्तुळ दोरवा खबर पड़ी गया चार नु दोरवा वर्तुळ ए चार रखो थई गयो हवे बीजो शु हतो बी ने केंद्र लई त्रण नु मापे खबर पड़ी ना खबर पड़ी हमें तुम्हारे શું કરવાનું છે બી માંથી અને સ્પર્શક દોરવાનું એ માંથી અને સ્પર્શક દોરવાનું આ વર્તુળનું કેન્દ્ર આ છે આ વર્તુળનું કેન્દ્ર આ છે કશું જ નથી કરવાનું કે હવે એ બી નો લંબ દ્વિભાજક રચો કોનો લંબ દ્વિભાજક એ બી અને આ વર્તુળ ભૂલી જાઓ મારે બી માંથી સ્પર્શક દોરવા છે તમે આ લંબ દ્વિભાજક રચો મે આ રચો એ સેમ વર્તુળ એટલે અહીંયા લખીશું રેખાખંડ એ બી નો લંબ દ્વિભાજક રચો 8 સેન્ટીમીટર હતું ને એટલે પરી કરીએ ઉપર મૂકવાનું એ બી જેટલું માપ કરવાનું એક ચાપ ઉપર એક ચાપ નીચે બી ઉપર એક ચાપ ઉપર એક ચાપ નીચે એક્ઝેક્ટ અહીંયા આવું કારણ કે મેં એટલે પૂછ્યું આઠ નું અડધું શું થાય ચાર તો ચાર અહીંયા પતી જાય એટલે અહીંયા જ આવે
આપણે શું નામ આપ્યું એમ, જે રેખાખંડ AB ને એમ બિંદુમાં છેદેલ થઈ ગયું. હવે શું કરવાનું? પરિઘને એમ કરો એમ પર આટલું માર્ક અથવા આટલું જે એવું હોય એવું પરિઘને એમ પર મૂકી એમ જેટલું માર્ક લઈ વર્તુળ રચીશું. એક્ઝેક્ટ બી માંથી પસાર થશે આ અહીંયા લખી વર્તુળ એમ કે એમ રચો રચી નાખ્યું જ્યાં આ વર્તુળ ને જ્યાં છેદે ત્યાં આપણે P અને Q નામ આપું. આ વર્તુળ જ્યાં છે ત્યાં R અને S નામ આપું. જે વર્તુળ A4 ને ક્યાં છે P અને Q માં છેદે છે તથા વર્તુળ B3 ને R અને S માં છેદે છે. બરાબર ઈ આટલી હવે B ને P સાથે જોઈન કરવા અને B ને Q સાથે જોઈન કરો. થઈ ગયું કે ના થયું? તો B માંથી વર્તુળ A4 ને સ્પર્શક દોરી ગયા અને પછી A ને R સાથે જોઈન કરો અને A ને S સાથે. થઈ ગયું આટલું? બીજી વાર ક્યાં દોરવા? ચલો એટલે અહીંયા લખીશું આપણે બીપી અને બીક્યુ રચો. અને એઆર અને એએસ હા રેખા બીપી તથા રેખા બીક્યુ એ બીમાંથી વર્તુળ એ ચાર ને દોરેલા સ્પર્શકો છે તથા યાર અને એ એમાંથી વર્તુળ બી 3 ને દોરેલા સ્પર્શકો. પડી ગયો? ખબર પડી ગઈ કે ના ખબર પડી? ચલો ફરી એક વાર હું સમજાવું કે તમારે શું નામ નીચેલી આખું ચેપ્ટર હા ખબર હું ક્યારે એની મને ખબર નથી. ચલો એ બી 8 સેન્ટીમીટર પછી અહીંયા થી આવું વર્તુ અહીંયા થી પ્રમાણ નું વર્તુ પછી એ બી નો લંબ વિભાજક ખબર પડી બધાને કે ના ખબર પડી? ચલો કોણ દોરાવશે? સૌમ્ય દોરાય માપ કેવું દેખાય?
खबर पड़ी बता ने 100% कोई तकलीफ नहीं ने फोटो पड़ो बाकी बराबर एबी 6 सेंटीमीटर बीसी 8 सेंटीमीटर खूनो बी नेव थे त्रिकोण एबीसी रो पी बीमा एसी पर नो वे बीमाती एसी पर नो वे बीडी दूर बीसी पर ना लंब विभाजक नो बिंदु और अच्छी ओ मेरो बीसी व्यास ऊपर ये ऊपर को दो मुंह तो खाली जोगो की एक बार रकम नहीं बात तो मुंह आया फिलो करूंगा तो जवाब दो ऊपर को दो अबे कौन बीडी सी ये काट कौन है चलो भाई क्या नहीं है हाँ घनी मोटी रचना है देवर गुरु ध्यान से सांभळजो अने घरे जी ना रचना दोरो त्यारे देवर वीडियो जोजो भाई જેમ જેમ દોરતા જાઓ એમ એમ વિડિયો જોઈને દોરતા જાઓ પહેલા ચાલુ કામ આજથી એમ એમ દોરતા શીખી જજો પોઈન્ટ પોઈન્ટ જે લખીએ છે આપણે રફલી દોરતા શીખી જેમ હું દોરું માર્ક વગર કે તમે એકવાર બે ત્રણ વાર એવી રીતે દોરવાની પછી સાચી રચના દોરવાનો પ્રયત્ન કરો હવે આ ઘણી મોટી રચના છે ધ્યાન રાખજો બધા નવમાં ધોરણના પરિપૂર્ણતાનો અંત બધા નિયમોનો ઉપયોગ થાય છે बराबर 6 सेंटीमीटर बीसी 8 सेंटीमीटर खूनो बी 90° थाय काल्पनिक त्रिकोण एबीसी की रचना करो आ आवडे आपण बी माथी एसी पर नो वेग र बीडी छे बी माथी एसी पर नो लंब बीडी छे बी सी बी माथी पसार थतो વર્તુળ દોરો દોરેલું છે કેવું લખ્યું
એમાંથી આ વર્તુળોને સ્પર્શક દોરો. પસાર અને એમાંથી આ વર્તુળને સ્પર્શક દોરાઈ ગયા. બીજી કોઈ પણ માપનું કે આ બધું આછું કામ કરતો બહુ જ બધું છે ભેગું. બીજી એટલા જ માપનું બીજી છ નો ચાર અને જોઈન ખબર પડી ગયા છે. આ રચના આવી આ નવમાં ધોરણ પર દીધી. શું કર્યું પેલા dx એની પર 8 સેન્ટીમીટર બીસી પછી અહીંયા નિયમ નો ખૂણો દોરી નાખ્યો અને પછી અહીંયાથી છ નું ચાર માપી દો એ લખ્યું એને સીધા લ્યો. આટલું કામ હતું બીમાંથી એસી પર ભેદ દોરવાનો. બીમાંથી એસી પર ભેદ દોરવાનો તો એના માટે ઉતાવળ નહીં કરવાની. એ ઉતાવળ કરશો તો પ્રોબ્લેમ થશે. પ્યોર આકૃતિ નહીં આવે એટલે એના પછીનું સ્ટેપ હું જે કરું છું બીસી નો લંબ વિભાજન દોરવાનું એનું મધ્ય બિંદુ કો મેળવવાનું અને કો પરથી એક વર્તુળ દોરવાનું ઓછી બી જેટલું માપ લેવાનું અને અહીંયા જ્યાં છે ને ત્યાં ડી નામ આપી દેવું એટલે એ ઓટોમેટિક વેધ થઈ જાય. હું શું બોલું સમજ્યા પડે. હવે પહેલા અહીંયા મુદ્દો લખું છું પહેલું એબી બરાબર 6 સેન્ટીમીટર બીસી બરાબર 8 સેન્ટીમીટર ખૂણો બી 90 અંશ થાય તેવો તેવો ષટ્કોણ ત્રિકોણ એબીસી લખું. હવે મારું કામ આવું છે હું બીસી નો લંબ દિવાળી દોરું છું જે બીસી ને ઓ બિંદુ માં છેદે છે. જોતા આવે ને લંબ દિવાળી આછી લાઈન ઓ માં છેદે ખબર પડી ગયા કે હવે પરિક્રમે ઓ ઉપર મૂકવાનું ઓ બી જેટલું માપ લેવા એક વર્તુળ દોરી નાખ એક્ઝેક્ટ સીમાથી પસાર થશે. વર્તુળ બી ઓ બી રચના કેવું વર્તુળ બી ઓ બી લખો તો થઈ ગયું એટલું ખબર પડે. હવે એ અહીંયા જ્યાં છે જુઓ ને ત્યાં ડી નામ આપી દેવાનું. શું નામ આપી દેવાનું ડી જે રેખાખંડ એસી બી જ્યાં છે ત્યાં ડી નામ આપો અને બી ને ડી સાથે જોઈન કરતો બી ડી ના એનો લંબ થઈ ગયો ઓટોમેટિક અને એવું હોમશે આટલું કામ હતું ખબર પડી કે ના ખબર પડી. ચલો ફરી એક વાર અરે ત્રિકોણ હતા આવડે તમને ત્રિકોણ કેવી રીતે એટલે અહીંયા આ અને અહીંયા નિયમ નો અને અહીંયા છ હજી મારે શું કરવાનું છે આ ત્રણમાંથી પસાર થતું વર્તુળ દોરવું દોરાઈ ગયું. જુઓ વર્તુળ આવી બી સી અને ડી માં બરાબર થઈ ગયું પણ પછી આ એ માંથી આ વર્તુળને બે સ્પર્શકો દોરો
તો એમાં જે આ એક સ્પર્શક તો આવી ગયો જે db વાળો જે અહીંયા કટ થાય દેખાય હવે હું આ ed વાળો સ્પર્શક ના કહેવાય તો છેદ જ એવું કહે સ્પર્શક મતલબ શું વર્તુળ કે ના બિંદુમાં છેદે એક તો આ દિશા વર્તુળ કે બિંદુમાં છેદે b તો એમાં જે બીજી રેખા મને આમ કાઢવી પડે અહીંયા કેવા છેદતી હશે e માં તો ab અને a એના સ્પર્શક તો છે હવે મારે e બિંદુ લાવવાનું રહ્યું છે તો હવે શું કરું તો જો ભાઈ હવે એ ઓર હતો અને તેનો નામ નીકળે પછી મધ્ય બિંદુ એમ મેળવો હવે આ એ અને ઓ ને જોઈન કરવાનું ટૂંકા લાઈન થી જોઈન કરીને તમને ખબર પડે એ ઓર હતો એ ઓ નો લંબ દ્વિભાજક હતો ફરી કરીએ એમ એક ચાપ બીજો ચાપ ઓ પરથી એક ચાપ બીજો ચાપ આછી લાઈન અહીંયા એઓ ને ત્યાં છે દે ત્યાં એમ નામ જે એઓ ને એમ બિંદુ માં છેદે છે હવે એમ કે એમ રાખો એમ કે એમ ફરી પર એમ પર મૂકવાનું કે એમ જેટલું માપ લેવાનું અને વર્તુળ રચવાનું રચાઈ ગયું જે આ વર્તુળ આ વર્તુળ એટલે આ વર્તુળ ને બી અને ઈ બિંદુમાં છેદે છે એ રતુ આમ એ બી અને એ એ માંગેલા સ્પર્શકો છે અહીંયા બીજું બિંદુ અહીંયા લખી વર્તુળ એમ એમ રતુ જે વર્તુળ બી ઓ બી ને બી તથા ઈ બિંદુમાં છેદે છે આ AB અને AE જીરા કીધું AE રતો આ AB તથા AE એ એમાંથી દોરેલા અને BCD માંથી પસાર થતા વર્તુળના સ્પર્શકો છે પહેલું કામ શું કર્યું આપણે ત્રિકોણ રચ્યો બીજું કામ શું કર્યું આ ચોખી જ નાખો આપણે આ સ્કે બીજું કામ શું બીસી નો લંબ દ્વિભાજક જ્યાં સુધી ત્યાં શું નામ આપ્યું ઓ પછી ઓ ઉપર પરિકર રાખીને ઓ બી જેટલું માપ લઈને વર્તુળ દોર્યું આપણું આટલું કામ થઈ ગયું બીસીડી માંથી પસાર વર્તુળ દોર્યું એ વર્તુળ ત્રણો ને જ્યાં છે ત્યાં ડી નામ આપ્યું આપણું આટલું કામ થઈ ગયું બીસીડી માંથી પસાર થયું વર્તુળે થઈ ગયું અને આ લંબ રેખાંકન પણ થઈ ગયું હવે આપણે એમાંથી સ્પર્શક દોરવા માટે એઓને જોઈન કર્યું પછી એવો નામ વિભાજક દોર્યો અને પછી એવો નામ વિભાજક દોર્યો એટલે એવો ને જ્યાં છે ત્યાં એમ નામ આપ્યું ફરી પડે એમ પર મૂક્યું એમ જેટલું માપ લીધું વર્તુળ રચ્યું એ અહીંયા જ્યાં છે આ વર્તુળ જ્યાં છે ત્યાં ઈ નામ આપ્યું અને અહીંયા જ્યાં છે ત્યાંનું નામ હતું ઓટોમેટિક બી એ બી અને એ રચ્યું આમ એ બી અને એ એ માંગેલા સ્પર્શકો ખબર પડી એના ખબર પડી ફરી એક વાર આખી રચના દોરું છું ધ્યાન અહીંયા બીજો ભાઈ પહેલું કામ બી એ પછી આઠ સેન્ટીમીટર નું ચાર એટલે બીસી આ પછી નેવ નો ખૂણો સાઈઠ એકસો વીસ અહીં થી છ નો ચાર પછી બીસી નો લંબ દ્વિભાજક ફરી કભી કરું બીસી એક વાર એક ચાર ઉપર એક ચાર ઓ ફરી ફરી વાર ઓ ઉપર થી ઓ બી જેટલું માપ લે થઈ ગયું અહીંયા જ્યાં આ કર્ણ ને જ્યાં જોઈ ત્યાં બધી આ બી ડી જોઈન પછી ગયું એટલે આટલે સુધી કામ થઈ ગયું હવે એ અને ઓ ને જોઈન કરવા કરી દીધો એ ઓ નું લંબ દ્વિભાજક એ થી એઓ જેટલું માપ લઈએ એક ચાપ બીજો ચાપ ઓ થી એટલા ચાપ એક ચાપ એઓ ને જ્યાં છે ત્યાં એમ નામ આપ્યું ફરી કરે એમ પર મૂક્યું એ એમ જેટલું માપ લઈને વર્તુળ દોર્યું એ વર્તુળ આ મૂળ આ બીજા વર્તુળ જ્યાં છે અહીંયા જ્યાં છે તે ત્યાં ઈ નામ આપ્યું એ અને એ બી માંગેલા સ્પર્શકો ખબર પડી ભાઈ મેના ખબર પડી ફરી એક વાર પહેલું બી એચ બી સી આર
साइन 120 न्यू फ्रॉम वन बीसी और लव लिख पाएगा छोटी बीजे को आप देंगे वर्कपुर यहाँ ध्यान से भी आपको आना है डी नाम आप ऑटोमेटिक नियो देंगे हो अबे केवल ने ज्वाइन करियो केवल ने नाम लिख पाएगा केवल ने जाए जैसे एम नाम आप एम टी के जी को मार्क लेंगे वर्कपुर को ध्यान दे दे ध्यान ई नाम आप अने बी नाम पर चिन्ह अने ए बी अने बी खबर पड़ेगी बच्चा ने मुद्दा एम ना बोली जी पहला बी है बी सा बी सी बराबर है बी ऊपर बी ऊपर बी सी छह नो चार ए ए ने सी साथ है ठीक कौन मरी है पति बी सी नो नाम नहीं बार है बी सी ने जाए जैसे जहाँ ओ नाम है परिकरों ऊपर उनकी ने ओ ओ बी जे टू मार्क लेने वर्क टू गोल ये वर्क टू आ सीमा की पसार था पची आ ये आसमानों में जाए जैसे जहाँ डी नाम है बीडी ने ज्वाइन कर बीडी ने ज्वाइन कर आपको एक्टिव रचना मत दी नहीं आ सके अबे आपने एओ ज्वाइन करो एओ नो नाम बी बाजार का जे जैसे जैसे एम नाम एम पर भी पहली बार एम पर ऊपर एम जब तू मार दिया वर्क टू डूर ये कितना कितना मैं पसार रहे हैं दो ये ओमा थी बीमा थी अने ये आम वर्क टू ने ईमा छे दे खबर पड़ी गया अने ईमा छे दे तो ध्यान से देने ई नाम आ अने ए ई रचना ए बी तो अद्भुत कह रही ए बी यानी ए ए कया वस्तु ना स्पर्शक था तो ये हुआ कि जे बी सी अने डी मा थी पसार मतलब हुआ ये स्पष्ट लगे बी सी डी में पसार हो तो वस्तु ने स्पर्शक को दूर होना तो बी सी अने डी या तोड़े में पसार होना वस्तु ना स्पर्शक हो खबर बड़ी गई अटली आवड़ से कि नहीं आवड़े बदाने कितनी बार दूरवानी बे बार આવડી જશે આ પણ હવે તો અઘરી નથી પણ આનો શું બહુ બધા લંબી વાળા ભેગા થાય આગળની રચના કોઈને પૂછવી દે ભાઈ બે મિનિટ કાલે કોણા નું હે બધાને ભેગો લેક્ચર છે ચિરાઈ ઉપર રજા છે ભાઈ કાલ સ્કૂલમાં કોણા નું થી 10 વાગ્યા સુધી સાયન્સ રસાયણ વિજ્ઞાન ચોપડી ગાઈડ અને ચોપડો લઈને આવો 10 થી 11 એસએસ નો લેક્ચર હશે અને 11 થી 12 સંસ્કૃત નો લેક્ચર બરાબર છે ભાઈ